તમારે છે ને આજ પછી મારી ઘરે મારા ભેગું નહીં આવવાનું, હું કહી દઉં છું. કેમ, શું કર્યું મેં? તમે છે ને મારી ઘરે 10 મિનિટ શાંતિથી બેહતા નથી, તરત જ ત્યાં બેઠા નથી કે હાલો ઘરે જાય, હાલો ઘરે જાય. મને છે ને તારી ઘરે અનુકૂળ નથી આવતું. એ મને તમારા ઘરે અનુકૂળ નથી આવતું, તો હું રહું છું ને, રહેવું પડે છે, શું કરવું? હા તો મને અહીં રહેવામાં તકલીફ પડે છે, પણ તમને શું ફેર પડે? તમને કઈ ફેર નથી પડતો. તમે મારી ઘરે આવો છો તો મારા ઘરના તમને કેવા હાસવે છે અને તમારા ઘરના અહીંયા મને કેવી રીતે હાસવે છે ઈ જોવો. यही नहीं, अभी और सुनिए. મારી ઘરે તમે આવો, બેહો અને ક્યારેક મજબૂરીમાં રોકાવું પડે તો તમે શું કયો, અહીંયા મને બહુ ગરમી થાય છે, જાણે તમારા ઘરે તો અમે એસી ફિટ કરેલા હોય. મારા મમ્મીના ઘરે આવો ત્યારે કેટલું સારું સારું જમવાનું બનાવેલું હોય. તમે કોઈ દી વખાણ કર્યા તોય માયનું કે મારા મમ્મી ત્યાં રહેવાની જગ્યા નાની છે, પણ એનો મતલબ એવો નથી કે બધાયના દિલે નાના છે. તમારી જીન તમે બધાય જે રીતે મને હાચવો છો ને એના કરતા 7 ગણા વધુ મારા મમ્મી ની તમને બધાય હાચવે છે. એ રાખે જ ને, એને ખબર છે કે એનો 50 કિલોનો દાગીનો હું સાચું હું તો પછી મારું તો રાખે જ ને. ઓય દાગીના વાળા કઈ થાતા નહીં હો. તમે ઝડપ પદુડા થઈને આખા ગામને ભેગું કરીને ઢોલ નગારા વગાડીને આવ્યા તા અને લેવા. હું મગજ ફરી ગયું તેમ? મગજ તો તમારું નહીં મારું ફરી ગયું તું. કી ચોઘડિયામાં મેં તમને હા પાડી દીધી. તમે તો છે ને મોટી મોટી વાતો કરીને લઈ આવ્યા તા, અહીં આવીને જોયું ખિસ્સામાં 10 રૂપિયા નતા ચોકલેટ લેવાના. કેટલી વાર તમે મને મળવા આવ્યા ને તો મેં તમને હરખી રીતે જોયા નહીં, હરખી રીતે તમારી પૂછપરછ કરી નહીં. હરખાએ પૂછપરછ કરી હોત ને તો હું અટાણે આયા ન હોત. હા તો અમેરિકા હોત. હા તો અમેરિકા નહીં ને તો ક્યાંક સારી જગ્યાએ તો હોત જ. હું અહીંયા કામવાળી જેમ કામ ન કરતી હોત. આપણા લગ્નના 7 વર્ષ પૂરા થઈ ગયા, તમે મને કોઈ દી ક્યાંય ફરવા લઈ ગયા? આખી દુનિયા આ ચોમાસામાં બહાર ફરવા નીકળી ગઈ, તમે મને રાજકોટની બહાર નથી કાઢતા. હારો ઘરવાળો મળે ને એટલે અમારા ઘરના ગઈઢા કેતા કે હારા હારા વ્રત કરો એટલે હારો ઘરવાળો મળશે. મેં તો હારા મોરા વ્રત કર્યા હતા, પણ ખબર નહીં વરસાદ બહુ વધારે આવ્યો હશે ને એથી મારા નાકલા ક્યાંક તણાઈ ગયા હશે એટલે હું અહીંયા આવી ગઈ. તમારી હારે લગ્ન કરીને તો મને પસ્તાવો થાય છે. એમ થાય છે કે આના કરતા લગ્ન નો કર્યા હોત ને તું સારું હતું.